કૃષ્ણ, કેમ છો બધા મજામાં? તો આજે આપણે બનાવવાનું છે ઢોકળીનું શાક, અને એ પણ આપણે બનાવશું બધી જ ટિપ્સ સાથે શેર કરશું કે ઢોકળીનું શાક બનાવતી વખતે શું શું ધ્યાન રાખવું જોઈએ, કઈ રીતે પરફેક્ટ ઢોકળી બને. ઘણા લોકોની ઢોકળી ચવડ થઈ જતી હોય છે, તો ઘણા લોકોની ઢોકળી વધારે પડતી સોફ્ટ થઈ જાય તો રસો ચૂસાઈ જતો એવું પણ બનતું હોય છે. પણ આજે આપણે બતાવીશું કે કઈ રીતે પરફેક્ટ ઢોકળી બને, કે તેમાં શું શું નાખવાનું હોય છે કે એકદમ ટેસ્ટી ઢોકળી બને. તો સારું, ચાલો બનાવી લઈએ ઢોકળીનું શાક. સૌથી પહેલાં આપણે ઢોકળી બનાવવા માટેની તૈયારી કરીશું. તો આપણે આદુ, મરચાં અને લસણને ખાંડી લેવાનું છે. તો આપણે 7 થી 8 કળી લસણ લીધું, એમાં આપણે એક નાનો ટુકડો આદુનો નાખશું અને એક લીલું મરચું, અને સાથે જ અડધી ચમચી મીઠું પણ નાખી દઈશું. અને આ ઢોકળીના સ્વાદ પ્રમાણે મીઠું નાખશું, અને જ્યારે શાક વઘારશું ત્યારે ફરીથી પાછું જે જરૂર પડે એમ મીઠું નાખશું, અને આને ખાંડી લઈશું ઝીણું. તો સરસ ખંડાઈ ગયું છે, અને હવે આપણે ઢોકળી માટેનું બેટર તૈયાર કરવાનું છે. ઢોકળીનું બેટર બનાવવાની શરૂઆત કરીએ એ પહેલાં ખાસ ધ્યાન રાખવાનું કે સ્ટીમર તમારે પહેલાં જ મૂકી દેવાનું. તો મેં આ જો સ્ટીમર મૂકી દીધું છે, અને તેમાં પાણી ઉકળે એટલી વારમાં આપણું આ બેટરની તૈયારી થઈ જાય, એ ખાસ ધ્યાન રાખવાનું. તો ઢોકળીનું ખીરું બનાવવા માટે મેં આ 250 ગ્રામ ચણાનો લોટ લીધો છે. હવે આપણે આમાં મસાલા નાખી દઈશું. 5 ચમચી હળદર લેવાની છે, અડધી ચમચી મરચું, અને આદુ, મરચાં અને લસણની પેસ્ટ આપણે જે બનાવી હતી, અને એમાં મીઠું તો નાખેલું જ હતું, એ નાખશું. બેટરને આપણે પાણીમાં નહીં, છાશમાં જ બનાવવાનું છે, અને એ પણ ખાટી છાશમાં, એટલે એકદમ ટેસ્ટી ઢોકળી બનશે. તો આમે 1 ગ્લાસ છાશ લીધી છે, જેમ જરૂર પડશે એમ હું આમાં ઉમેરતી જઈશ. અત્યારે આપણે પહેલાં થોડી જ એડ કરશું, અડધો ગ્લાસ મેં અત્યારે ઉમેરી છે. સરસ એકદમ મિક્સ કરી લઈશું. જેમ જેમ છાશ જરૂર પડશે એમ નાખતા જવાનું છે. આ બેટર આપણે બહુ ઘાટું પણ નહીં અને બહુ પાતળું પણ નહીં, એવું મીડિયમ બનાવવાનું છે. જો બેટર તૈયાર થઈ ગયું છે, આ રીતનું થવું જોઈએ, બહુ ઘાટું પણ નહીં અને બહુ પાતળું પણ નહીં. અને આમાં મારે ટોટલ 1.5 ગ્લાસ છાશની જરૂર પડી હતી. આ રીતે સરસ મિક્સ કરી લેવાનું છે. અને હવે નાખવાનો છે આમાં સોડા, અને એ જ ખાસ ધ્યાન રાખવાનું છે કે કેટલો સોડા નાખવો. જો વધારે પડી જશે તો ઢોકળી ફૂલી જશે વધારે, અને જો ઓછો પડશે તો ઢોકળી સોફ્ટ નહીં થાય, કડક થશે. ખાસ એ જ ધ્યાન રાખવાનું છે કે આપણે સોડા કેટલો નાખવાનો છે. આપણે માત્ર 1 ચપટી જેટલો જ સોડા નાખવાનો છે. હાથમાં આ રીતે આમ ચપટી ભરી બસ આટલો જ સોડા નાખવાનો છે. જો વધારે પડી જશે તોય નહીં સારી થાય, અને સોડા ઓછો હશે તોય ઢોકળી નહીં સારી થાય. આ સોડાને આપણે સરસ મિક્સ કરવાનો છે આ રીતે. સોડા સરસ મિક્સ થઈ ગયો, અને આમાં સોડા નાખો એ પહેલાં જ જે પ્લેટમાં તમારી ઢોકળી બનાવવાની હોય તેને ઓઇલથી ગ્રીસ કરીને રાખવી, એટલે વાર ના લાગે. તો મેં પહેલેથી જ પ્લેટ ઓઇલથી ગ્રીસ કરેલી છે. તો એમાં બેટર નાખી દઈશું. આમાંથી 2 પ્લેટ ઢોકળી થશે. મેં ઓઇલથી ગ્રીસ કરેલી છે, એમાં ઢોકળીનું બેટર નાખશું. આપણે 2 પ્લેટ બનાવવાની છે, અને આ બહુ જાડી થાય એવી નહીં કરીએ, થોડીક પાતળી ઢોકળી રહે એવી બનાવવાની છે. બીજી પ્લેટમાં પણ આપણે બેટર નાખી દેવાનું છે. 250 ગ્રામ લોટમાંથી 2 પ્લેટ ઢોકળી બનશે.
તો આ ઢોકળીનું બેટર આપણે પ્લેટમાં પણ લઈ લીધું અને આ બાજુ આપણું સ્ટીમર પણ ગરમ થઈ ગયું છે. તો હવે એમાં ગોઠવી દઈશું. તો આ ઢોકળી બનીને તૈયાર થાય ત્યાં સુધી આપણે શાક વઘારવા માટેની તૈયારી કરશું. ઢોકળીનું શાક બનાવવા માટે આપણે લસણ અને આદું ખાંડવાના છે. તો આ 10 થી 15 કળી લસણની લીધી છે અને એક આદુનો ટુકડો. 2 ચમચી મીઠું નાખી દઈશું અને આપણે ઝીણું ખાંડવાનું છે. તો આ સરસ ખંડાઈ ગયું છે ઝીણું. તો 10 મિનિટ થઈ ગઈ છે અને આપણે ઢોકળી ચેક કરવાની છે. સાઈડમાંથી તો છૂટી પડી ગઈ છે પણ આપણે વચ્ચેથી પણ ચેક કરવી. તો સરસ થઈ ગઈ છે જો. અને આજે થોડી ઠંડી થશે એટલે એકદમ સરસ થઈ જશે. તો આને હવે બહાર કાઢી લઈ અને ઠંડી થવા દેવાની છે. તો એકદમ સરસ પરફેક્ટ ઢોકળી બનીને તૈયાર થઈ છે. નથી ફૂલાઈ ગઈ કે નથી ચવડ થાય તેવી થઈ, એકદમ પરફેક્ટ બની છે. તો હવે આને આપણે ટુકડા કરી લેવાના છે. તમને જેવા પણ નાના મોટા ટુકડા ફાવતા એ રીતે કરી શકો છો. અને અત્યારે હું અહીંયા મીડિયમ સાઇઝના કરીશ, બહુ નાના પણ નહીં અને બહુ મોટા પણ નહીં. એવા ઢોકળીના શાકમાં સરસ લાગે છે. તો બસ આટલી સાઇઝના હું કરું છું. તો તમે ઢોકળી જોઈ શકો છો કે નથી તો ફૂલાઈ ગઈ કે નથી તો ચવડ થઈ. અને તોડીને પણ બતાવું, એકદમ સોફ્ટ. અને આનું શાક જ્યારે બને ને ત્યારે એ ખાવાની બહુ મજા આવે. તો સારું, ચાલો આ પીસ કાઢી લેવી અને પછી આપણે શાક વઘારી લેવાનું છે. તો આપણે બધી ઢોકળીના આ રીતે પીસ કરી લીધા. આ ઢોકળી તમે લુખી આ રીતે ખાલી ખાવ ને તો પણ એટલી ટેસ્ટી લાગે, કારણ કે આમાં આપણે બધા મસાલા નાખેલા છે અને છાશમાં બનાવીને એટલે એકદમ ટેસ્ટી લાગે. તમે પણ એકવાર ટ્રાય કરજો, બહુ સરસ શાક બનશે. તો શાક વઘારવા માટે આપણે કઢાઈ મૂકી દીધી છે ગેસ ઉપર અને હવે તેલ નાખશું. તેલ આપણે લેવાનું છે 3 ચમચી. તેલ ગરમ થઈ ગયું છે તો અડધી ચમચી રાઈ નાખશું. રાઈ ફૂટી ગઈ છે તો આપણે 5 ચમચી જેટલી હિંગ નાખશું. લીમડો નાખી દેવાનો. આ એક ડુંગળી સમારેલી છે એ નાખશું. ડુંગળી થોડી લાલ થાય ત્યાં સુધી પાકવા દેવાની છે. આદુ લસણની પેસ્ટ નાખવાની છે. આને પણ આપણે 1 મિનિટ સુધી પાકવા દેવાનું છે. ઢોકળીના શાકમાં તમે આદુ લસણ વધારે નાખશો તો જ ટેસ્ટી બને છે. એટલે આદુ લસણનો વધારે ઉપયોગ કરવો. એક મરચું સમારેલું નાખી દેવાનું છે. ડુંગળી પણ સરસ ફ્રાય થઈ ગઈ અને હવે આપણે એમાં મસાલા નાખશું. આપણે 5 ચમચી જેટલી હળદર નાખવાની, ધાણા જીરું અને 1.5 ચમચી મરચું નાખશું. મરચું તમને તીખું વધુ ઓછું ફાવતું હોય એ પ્રમાણે નાખી શકાય. અને મીઠું તો આપણે લસણ જ્યારે પેસ્ટ કરી ત્યારે જ નાખેલું છે. મસાલાને પણ આપણે 1 થી 2 મિનિટ સુધી તેલમાં જ પાકવા દેવાના છે. મસાલા પણ સરસ પાકી ગયા. તો હવે આપણે આમાં નાખવાની છે છાશ. તમારે દહીંનો ઉપયોગ કરવો હોય તો દહીં પણ નાખી શકાય, પણ હું તો કાયમ જ્યારે પણ ઢોકળીનું શાક બનાવું છું ત્યારે છાશમાં જ બનાવું છું અને બહુ સરસ બને છે.
છાશ નાખી દેવાની છે અને અડધો ગ્લાસ જેટલું આપણે પાણી નાખશું, કારણ કે જો માત્ર છાશનો જ ઉપયોગ કરશું તો કદાચ ખાટું શાક બને, એટલે અડધો ગ્લાસ પાણી પણ એડ કરશું. તો અડધો ગ્લાસ પાણી નાખશું અને મિક્સ કરી અને હવે આપણે આને ઉકળવા દેવાનું છે. જ્યારે આ રસો તૈયાર થઈ જાય, ઉકળી જાય, પછી ઢોકળી એડ કરવાની છે. રસો સરસ ઉકળી ગયો છે તો હવે ઢોકળી એડ કરવાની છે, પણ આપણે 4 થી 5 ઢોકળીને બાકી રાખવાની છે. એનું શું કરવાનું છે હું આગળ કહેતી જઈશ, પણ બધી ઢોકળી એડ નથી કરવાની. 5 થી 6 ઢોકળી તમારે બાકી રાખવાની, બીજી બધી આપણે એડ કરી દેવાની છે. જે ઝીણા ટુકડા હોય ને એને બાકી રાખી દેવાના. આખા ટુકડા છે મોટા મોટા એ એડ કરશું. આટલા ટુકડા બાકી રાખેલા છે જે ઝીણા ઝીણા હતા એ જ, તો એને આપણે આ રીતે હાથેથી મસળી નાખવાના છે, ભૂક્કો કરવાનો છે અને પછી આપણે આ ગ્રેવીમાં એડ કરવાના છે. ઢોકળીનો ભૂક્કો કરી લીધો છે અને એને આપણે આ રસામાં એડ કરશું. એનાથી જે ગ્રેવી છે એ સરસ ઘાટી અને સરસ થશે, ટેસ્ટી. એટલે આ રીતે 4 થી 5 ઢોકળીને જોડી અને નાખી દેવાની. આને મિક્સ કરવાનું છે આ રીતે, અને આ સમયે તમારે ચાખી અને જોવાનું કે મીઠાની જરૂરત જો હોય તો મીઠું વધારે નાખી શકાય. તો સરસ મિક્સ થઈ ગયું અને આને હવે ઢાંકી અને 10 મિનિટ આપણે ધીમા તાપે થવા દઈશું, એટલે એકદમ સરસ શાક તૈયાર થઈ જશે. 10 મિનિટ થઈ ગઈ છે, આપણે શાક ચેક કરી લઈશું. તો જો સરસ શાક તૈયાર થઈ ગયું છે. આટલી ગ્રેવી મેં રાખેલી છે અને જો ઢોકળીનો ભૂક્કો કરીને નાખેલો હતો ને એટલે એકદમ ઘાટી સરસ ગ્રેવી થાય છે. એટલે આ રીતે જો તમે ન નાખતા હોય ઢોકળીનો ભૂક્કો તો જરૂર નાખજો, બહુ સરસ શાક બનશે. કોથમીર નાખી દેવાની છે. તો આપણું આ કાઠિયાવાડી ઢોકળીનું શાક તૈયાર થઈ ગયું છે. તો આને આપણે પીરસી લઈશું. તો આપણું ઢોકળીનું ટેસ્ટી શાક તૈયાર છે. કેવું બન્યું છે કમેન્ટ બોક્સમાં કહેજો. અને જો મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.